જય શ્રી કૃષ્ણ મિત્રો, ગરમીની શરૂઆત થઈ ગઈ છે અને તમને કંઈક ઠંડુ અને રિફ્રેશિંગ પીવાનું મન થતું હશે તો આજે આપણે ગરમીઓમાં લૂ ન લાગે એવું કાચી કેરીનું શરબત, કેરીનો બાફલો કે પછી આમ પન્ના આપણે આજે બનાવીશું. તમે એકવાર બનાવીને આખા વર્ષ માટે તેને સ્ટોર પણ કરી શકો છો. જ્યારે પણ કંઈક ઠંડુ પીવાનું મન થાય ત્યારે ઇન્સ્ટન્ટ શરબત રેડી કરી શકો છો. એકદમ સહેલી રીતથી આ શરબત બનાવો ખૂબ જ સરળ છે. એકવાર બનાવો અને વારંવાર એન્જોય કરો. અહીં મેં 2 દેશી કેરી અને 2 કાગડા કેરી લીધી છે. તમને બજારમાં જે પણ કેરી મળે તમે તેનો યુઝ કરી શકો છો. અહીં મેં વજનમાં 1 કિલો જેટલી કેરી લીધી છે. આપણે કેરીની છાલ નીકાળવાની મહેનત નથી કરવાની. કેરીને આ રીતે આખી કે પછી આ રીતે ફાળા કરી લઈશું. આપણે કેરીને બાફવાની છે એટલે કુકરમાં કેરી નાખીશું અને તેમાં 1 ગ્લાસ જેટલું પાણી રેડીને 2 થી 3 વિસલ વગાડી લઈશું. કેરી સરસ રીતે બફાઈ ગઈ છે. આપણે જે કેરીના ફાળા કરીને નાખેલા હતા તે કેરીની છાલ આસાનીથી નીકળી ગઈ છે અને બાકીની કેરીમાંથી પણ છાલ દૂર કરીશું. આ રીતે કેરીની આખી બાફી લેવાની છે. બફાયા પછી છાલ તેની જાતે જ નીકળી જશે અને આપણે તેમાંથી ગોટલા પણ કાઢી લઈશું. કાચી કેરીનો પલ્પ, કાચી કેરીનો બાફલો રેડી છે. આપણે તેની છાલ પણ દૂર કરી દીધી છે. હવે આપણે ચાસણી રેડી કરીશું. તે માટે મેં 600 થી 650 ગ્રામ જેટલી સાકર લીધી છે. તમે અહીં ખાંડનો પણ યુઝ કરી શકો છો. હવે આપણે તેમાં સાકર ડૂબે તેટલું પાણી નાખીશું. મીડિયમ હાઈ ફ્લેમ પર તેને ગરમ કરીશું જેથી બધી સાકર પાણીમાં ઉબળી જાય. આપણે અહીં એકતાની ચાસણી લેવાની છે. ચેક કરી લઈએ કે ચાસણી આવી છે કે નહીં. ચાસણી હજી નથી આવી. આપણે થોડી વાર તેને ફરી ગરમ કરીશું અને ફરી ચેક કરી લઈશું. હવે ચાસણી આવી ગઈ છે તો આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. ચાસણીને થોડી ઠંડી પાડવાની છે અને પછી તેમાં આપણે જે કેરીનો બાફલો રેડી કર્યો છે તે આ રીતે ચાણીની મદદથી ગાળીને તેમાં આપણે નાખીશું. આ રીતે સ્પેટ્યુલાની મદદથી મિક્સ કરતા જઈશું જેથી તે આસાનીથી નીકળી જાય. આ રીતે ગાળીને નાખવાથી કેરીની છાલનો ટુકડો રહી ગયો હોય તો તે ચાણીમાં જ રહી જશે. હવે આપણે તેને સ્પેટ્યુલાની મદદથી બરાબર મિક્સ કરી લઈશું. મિક્સ થઈ ગયું છે. ગેસ ઓન કરીશું અને આપણે તેને ફરીથી ગરમ કરીશું. તેને 2 થી 3 મિનિટ માટે ગરમ કરવાનું છે. આ રીતના બબલ્સ આવે ત્યાં સુધી આપણે તેને ગરમ કરીશું. હવે ગેસની ફ્લેમ ઓફ કરી દઈએ અને તેને ઠંડુ પાડીશું. ઠંડુ થઈ ગયું છે. હવે આપણે તેને સ્ટરીલાઇઝ કરેલી બોટલમાં ભરીશું. આ રીતની કાચની બોટલમાં ભરવાથી તેને લાંબો સમય સુધી આપણે સાચવી શકીએ છીએ. આ રીતે બાફલો રેડી કરીને તમે તેને 5 થી 6 મહિના સુધી બહાર અને 1 વર્ષ સુધી ફ્રીજમાં સ્ટોર કરી શકો છો. અને કેરીના બાફલામાંથી રિફ્રેશિંગ અને ગરમીમાં લૂ ન લાગે તેવું કેરીનું જ્યુસ આમ પન્ના રેડી કરીશું. તે માટે મેં અહીં મેસન જારમાં 2 ચમચા જેટલો કેરીનો પલ્પ લીધો છે. તેમાં અડધી ચમચી મરીનો ભૂકો, અડધી ચમચી શેકેલા જીરાનો પાવડર, અડધી ચમચી સંચળ પાવડર અને અડધી ચમચી મીઠું નાખો અને તેમાં પાણી ઉમેરીને બરાબર મિક્સ કરી લો. હવે જ્યારે પણ કંઈક ઠંડુ પીવાનું મન થાય કે પછી અચાનક મહેમાન આવી જાય તો તમે આ રીતે ઇન્સ્ટન્ટ શરબત રેડી કરીને આપી શકો છો. આ શરબત સ્વાદમાં ખૂબ જ ટેસ્ટી લાગે છે અને બનાવવું પણ ખૂબ જ સરળ છે. તો તમે ઘરે જરૂરથી ટ્રાય કરજો. તો અમારી આ રેસીપી કેવી લાગી તે મને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને મારી આવી અવનવી રેસીપી માટે મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. થેન્ક્સ ફોર વોચિંગ.